વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશિસ। આજે આપણે એક એવી રેસીપી બનાવવાના છીએ જે ખાસ કરીને આપણા મગજને વધુ શક્તિશાળી બનાવવા માટે, એટલે કે કોમ્પ્યુટરથી વધુ દોડી શકે એવું મગજ બનાવી શકીએ, એનર્જી યાદશક્તિને પણ ભરપૂર માત્રામાં વધારી શકીએ, બીમારીને દૂર રાખી શકીએ અને ખાસ કરીને આ નેચરલ શુગરથી બનાવવાના છીએ, જેમાં ખાંડ, ગોળ, પાણી કે દૂધનો યુઝ નથી કરવાના। 1 ચમચી ઘીથી 1 કિલોગ્રામ જેટલા લાડુ બનાવી શકાય એવી રેસીપી ચલો બનાવીએ। જેના માટે આપણે નેચરલ શુગર ખજૂરમાં હોય છે તો એનો યુઝ કરવાના છીએ, જે 600 ગ્રામ જેટલો મેં લીધેલો છે। ખજૂરમાં ભરપૂર માત્રામાં એનર્જી બૂસ્ટર કરવાની શક્તિ હોય છે, નેચરલ શુગર હોય છે અને ભરપૂર માત્રામાં એ આપણે પોટેશિયમ પણ પૂરું પાડે છે। તેથી ખાસ કરીને શિયાળાની સિઝનમાં ખજૂર ખાવો જ જોઈએ, જે આપણા બોડીના ટેમ્પરેચરને પણ વધારવામાં મદદરૂપ થાય છે। તેથી આપણે નેચરલ શુગર અને ખાસ કરીને શુગર ફ્રી લડ્ડુ બનાવીએ છીએ, જેના માટે મેં ડ્રાયફ્રૂટ્સમાં કાજુનો યુઝ કરેલો છે। 50 ગ્રામ જેટલા કાજુ છે, જે બીપી અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવાનું કામ કરે છે। બદામ આપણા હિમોગ્લોબિનને પણ વધારવાનું કામ કરે છે। 50 ગ્રામ જેટલા એના ટુકડા લીધેલા છે। સાથે અખરોટ મેં લીધેલા છે 50 ગ્રામ જેટલા, જે મગજને બૂસ્ટર કરવાનું કામ કરે છે, વિટામિન બી કોમ્પ્લેક્સ આપે છે, ડાયાબિટીસનું રિસ્ક ઘટાડે છે। કિસમિસ 50 ગ્રામ જેટલી, જે આઈ પ્રોટેક્ટ કરે છે। કોકોનટ લીધું છે, જેમાં ભરપૂર ફાઇબર હોય છે। સાથે મેં અહીંયા મૂંગફળીના બીજ, જેને રોસ્ટ કરી એના ફોતરાઓ ખેડીને પીસ એકદમ નાના ટુકડા કરીને લીધા છે, જે પણ આપણા મગજને એકદમ તંદુરસ્ત રાખવા માટે ઉપયોગી બને છે। મગજતરીના બી 50 ગ્રામ જેટલા લીધા છે, જે ઓમેગા 3 ભરપૂર પ્રમાણમાં આપે છે। સાથે પિસ્તા, જે પ્રોટીન અને ફાઇબર પૂરું પાડે છે। તેથી અહીંયા મેં વધુ પ્રકારે ડ્રાયફ્રૂટનો યુઝ કરેલો છે। આમાં કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ યુઝ ન કરવા માગતા હોય તો માત્ર મગફળીના બીજ અને ખજૂરનો યુઝ કરી બનાવી શકો છો। મેં અહીંયા એક પેનમાં 1 ચમચી જેટલું ઘી લીધેલું છે। તમે અહીંયા ઘીની ક્વોન્ટિટી ઘટાડી શકો છો, માત્ર આપણે ખજૂરને થોડો સોફ્ટ કરવાનો છે એટલા માટે 1 ચમચી જેટલું મેં ઘી લીધું છે। ઘી માટે ચમચી થોડી મોટી યુઝ કરેલી છે, આમાં તમે વધઘટ કરી શકો છો। ઘી મેલ્ટ થયા બાદ હવે આપણે ખજૂર એડ કરી એકદમ લો ફ્લેમ પર આને સોફ્ટ થાય ત્યાં સુધી ચલાવવાનો છે। અહીંયા આપણે મિક્સર જારનો યુઝ બિલકુલ નથી કરવાનો, નહીં તો એનો ટેસ્ટ બિલકુલ સારો નહીં આવે। આ ખજૂરને આપણે આવી રીતે સ્પેચ્યુલાથી પ્રેસ કરીશું તો થોડી જ વારમાં ઘીની સહાયતાથી એ સોફ્ટ થવામાં બિલકુલ વાર નહીં લાગે, એટલા જ માટે આપણે 1 ચમચી જેટલો ઘીનો યુઝ કરેલો છે। તમે અહીંયા ઘીનો યુઝ ન કરવા માગતા હોય તો મિક્સચર ગ્રાઇન્ડમાં એને ફેરવી અને થોડી વાર માટે એમ જ ચલાવશો તો પણ વિધાઉટ ઘી બની જશે, પરંતુ મિક્સચર જારમાં ફેરવ્યા બાદ એનો ટેસ્ટ બિલકુલ સારો નથી આવતો, એટલા માટે આપણે ઘીમાં એને શેકવાનો છે। આવી રીતે 15 મિનિટમાં આસાનીથી મેશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો બરાબર ખજૂર શેકાઈ ગયો છે। છતાં પણ હું તમને એક મેથડ બતાવવા જઈ રહી છું કે ખજૂરને ચેક કરવા માટે તમારે આ રીતે હાથમાં થોડું એનું મેશ થયેલો ખજૂર લેવાનો અને ચેક કરવાનો કે આપણો ખજૂર શેકાઈ ગયો છે કે નહીં। આ રીતે હાથમાં લઈ અને એને થોડીવાર રાઉન્ડ ફેરવીશું અને જો લાડુનો શેપ આવી જતો હોય તો સમજવાનું ખજૂર બરાબર શેકાઈ ગયો છે। તમે જોઈ શકો છો બરાબર રાઉન્ડ થઈ રહ્યો છે, એનો મતલબ એ જ કે આપણો ખજૂર જે ફોર્મમાં જોઈએ એ ફોર્મમાં શેકાઈ ગયો છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, કારણ કે ખજૂર ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે। અને છતાં પણ એક બીજી મેથડ છે, તમારો ખજૂર છે કડાઈને છોડવા લાગે, ચીપકતું બિલકુલ ન હોય ત્યારે પણ સમજવાનું કે બરાબર શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો। અને હા મિત્રો, આ જ રેસીપીની મેં હિન્દીમાં પણ લિંક આપેલી છે, જો તમે હિન્દીમાં આ વિડીયાને જોવા માગતા હોય કે રેસીપી બનાવવા માગતા હોય તો હિન્દી માટે મેં આની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને ક્લિક કરી શકો છો। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી સૌથી પહેલાં મગફળીના બીજ જે લીધેલા છે એમાં એડ કરીશું, ત્યારબાદ અખરોટને એડ કરીશું। અખરોટ મગજને બૂસ્ટર કરવાનું કામ કરે છે, કિસમિસ આપણી આઈને પ્રોટેક્ટ કરવાનું કામ કરે છે, બાદામ આપણું હિમોગ્લોબિન વધારવામાં હેલ્પફુલ થાય છે અને સાથે સાથે અહીંયા લીધેલા કાજુના ટુકડા, જે હાઈ બીપી અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવાનું કામ કરે છે।
મગજતરી જે ઓમેગા-3 ભરપૂર માત્રામાં આપે છે, બ્લડ શુગરને સ્ટેબિલાઇઝ કરે છે. અને પિસ્તા જે ફાઇબર અને પ્રોટીનને પૂરું પાડવામાં હેલ્પફુલ થાય છે. કોકોનટ આપણી સ્કિન, આપણા હેરને ગ્રો કરવાનું કામ કરે છે, સાથે સાથે ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટર કરે છે, ફાઇબર આપે છે અને ફેટ કટ ડાઉન કરે છે. તેથી આ બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સના બેનિફિટ્સ પણ ભરપૂર છે, જે મેં તમને આગળ પણ કીધેલા છે અને હમણાં પણ કીધેલા છે. આ બધું જ મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એક બોલમાં આપણે થોડું ઠંડુ થવા દેવા માટે રાખી દઈએ. માત્ર હલકું ગરમ હોય ત્યારે જ આપણે લાડુનો શેપ આપી દેવાનો છે. થોડું હલકું ગરમ છે, બહુ ઠંડુ થવા દેવાનું નથી, નહીં તો લાડુનો શેપ બરાબર નહીં આવે, કારણ કે આમાં ભરપૂર આપણે ડ્રાયફ્રૂટ્સનો યુઝ કરેલો છે. આ રીતનો તમે લાડુનો શેપ આપી શકો છો અને એની સાઇઝ પણ નાની મોટી કરી શકો છો. જોયું ને મિત્રો, કેટલું આસાન છે આ ડ્રાયફ્રૂટ લાડુ બનાવવાનું. અને ખાસ કરીને બાળકોને જો તમે ડેઈલીના માટે આ લાડુ ખવડાવશો તો એની યાદશક્તિમાં પણ બહુ જ વધારો થશે. અને ખાસ કરીને કોઈ પણ એજ હોય, તમે આ લાડુ શિયાળાની સિઝનમાં બનાવી જરૂરથી ખાજો, કારણ કે આમાં ઇમ્યુનિટી પાવર સિસ્ટમ હાઈ કરશે, તમારી ડાયજેસ્ટિવ સિસ્ટમને પણ હાઈ કરશે, તમને ઓમેગા-3 ભરપૂર માત્રામાં મળશે, ડાયાબિટીસનું રિસ્ક પણ ઘટી જશે. અને બીજું એ નેચરલ શુગર છે, તેથી બીજો કોઈ પણ પ્રકારનો હેલ્થને રિલેટેડ આપને કોઈ રિસ્ક નહીં રહે. તેથી તમે આ વિન્ટર સિઝનમાં જરૂરથી બનાવી ખાજો. અને ખાસ કરીને મારી આ ચેનલને ગ્રો કરવા માટે મને સપોર્ટ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બાય બાય.